જૂનાગઢ અમદાવાદ ની વાત કરીએ તો અમદાવાદમાં રાષ્ટ્ર હિત રક્ષક પરિષદ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઈવીએમ મશીન હટાવવાની માંગણી કરવામાં આવી હતી. તેમજ રાષ્ટ્ર હિત રક્ષક પરિષદ દ્વારા સરકાર પર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ઈવીએમ મશીનમાં છેડછાડ કરવામાં આવી રહી છે, છતાં પણ ઇલેક્શન કમિશન આ ખાડાખાન કરી રહ્યું છે. અમદાવાદમાં રાષ્ટ્ર હિતરક્ષક પરિષદ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઈવીએમ મશીન હટાવવાની માંગ કરવામાં આવી હતી. તેમજ રાષ્ટ્ર હિતરક્ષક પરિષદ દ્વારા સરકાર પર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ઈવીએમ મશીનમાં છેડછાડ કરવામાં આવી રહી છે. તેમજ ઈવીએમ મશીનમાં થતી ગેરરીતિ માટે કમ્પ્યુટર સંબંધિત છેડછાડ જેવી કે કોમ્પ્યુટર બેઝ પ્રોગ્રામ ફિટ કરી ફેરફાર થઈ શકે છે, ઈવીએમ હેક થઈ શકે છે, ઈવીએમ ટેમ્પર થઈ શકે છે. ઉપરાંત ઈવીએમ એક મશીન છે જેનું યાંત્રિકીકરણ ગમે ત્યારે ખરાબ થઈ શકે છે અથવા ખરાબ કરી શકાય. બધા જ કારણો ઉપરાંત ઘણા સંશોધનો અને ઇન્વેસ્ટિગેશન બાદ 120 દેશોએ ઈવીએમ પર પ્રતિબંધ મૂક્યો છે. તો આપણા દેશમાં કેમ નહીં? છેલ્લા કેટલાય સમયથી જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ચૂંટણી દરમિયાન ઈવીએમ મશીનમાં ગડબડી, છેડછાડ અને ખરાબીની ફરિયાદો થાય છે, જેથી ચૂંટણી બેલેટ પેપરથી કરવા માંગ કરાઈ હતી. આ કાર્યક્રમમાં રાષ્ટ્ર હિત રક્ષક પરિષદના તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. અલ્પેશભાઈ ઠાકોરે પણ અમને ખાતરી આપી છે કે અમે તમારા આંદોલનને સહકાર આપીએ છીએ, જ્યાં અમારી જરૂર પડે ત્યાં તમે. હા, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ પ્રવીણભાઈ તોગડિયાએ અમને ખાતરી આપી છે કે જે રીતે તમે કહેશો એ રીતે અમે તમને પૂરેપૂરા સહકારની અંદર તમારી સાથે રહેશું. હા, બોલિવૂડ નિવાસી પંચાયત પરિષદ એણે પણ ખાતરી આપી છે કે અમે પૂરેપૂરો સહકાર આપી અને આંદોલનને અમારું જ આંદોલન ગણી અને અમે એમાં આગળ વધશું. પૂર્વ સૈનિક સેવા પરિષદ ભાઈ શ્રી જયંતિભાઈ આહિર એ લોકોએ પણ એક્સ આર્મીમેન તરફથી જે સંગઠન ચાલે છે એણે પણ સહકાર આપવાની ખાતરી આપી છે. મુક નાયક સમતા સંગઠન એ લોકોએ પણ ખાતરી આપી છે. સાહેબને જે બતાયા કે યે જો સુપ્રીમ કોર્ટ કા આદેશ હૈ ઉસકા ભંગ હો રહા હૈ તાકિ હમ લોગ સુપ્રીમ કોર્ટ મેં વાપસ જાએ કે આપને જો આદેશ દિયા તો ઉસકા અમલ નહીં હો રહા હૈ ઇસલિયે કન્ટેન્ટ ઓફ ધ કોર્ટ કે બારે મેં જાને કા સાહેબને જો બાત બતાઈ તો હમ લોગોને ભી યે સોચા કે યે કિયા જા સકતા હૈ. મગર ઉનસે પહેલે હમ થોડા જન આંદોલન કરકે લોગો કી જાગૃતિ બતાના ચાહતે હૈ તાકી કોર્ટ કો ભી યે પતા ચલે કે ભી યે જનતા ભી યે ચાહતી હૈ. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ.